Shoraf Multani, Patel Mattresses સુરત. Fraxinus સોફ્ટવેર હું છેલ્લા 3 વર્ષથી વાપરું છું. એમાં સેલ્સ રિપોર્ટથી માંડીને અમને સ્ટાફને એકદમ ઇઝી યુઝ માટે થઈ શકે છે. જરૂરી ડેટા અમને એકદમ ઇઝીલી પ્રોવાઈડ થઈ જાય છે. પ્લસ Fraxinusની સર્વિસ જે અમને ટાઈમ ટુ ટાઈમ ને સમયસર મળી રહે છે. બેસ્ટ ઇઝી ટુ યુઝ અને બેસ્ટ ટુ યુઝ સોફ્ટવેર છે એ. કમ્પેર ટુ બીજા સોફ્ટવેર બી અમે યુઝ કર્યા છે, પણ અમે એક આ સોફ્ટવેર બીજા બધા માટે રેકમેન્ડ કરીએ છીએ કે જે રિટેલ માટે છે, રિટેલ ઇન્ડસ્ટ્રી માટે છે, હોલસેલ ઇન્ડસ્ટ્રી માટે છે, એઝ વેલ એઝ ટ્રાન્સપોર્ટેશન ઇન્ડસ્ટ્રી, કોઈ બી ઇન્ડસ્ટ્રી માટે ઇઝી ટુ યુઝ છે. યુઝ કરો, તમને બી ગમશે અને તમે યુઝ કરવામાં તમને એકદમ ઇઝી પડશે.